એ બેગમાં લાવવાથી પક્ષી બહુ ગભરાઈ નથી જતું, એટલે અમે આવી બેગો બી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. પછી ડૉક્ટર્સ, અમારા જે વેટરનરી ડૉક્ટર્સ છે એ ખાસ અમે વોલેન્ટિયર્સ એ પણ જ્ઞાન આપીએ છીએ કે પક્ષી આવે ત્યારે સૌથી પહેલાં ફર્સ્ટ એડ કેવી રીતના આપવું. એને બહુ જ લોહી નીકળતું હોય તો એની ઉપર કઈ દવા લગાડવી, કઈ ના લગાડવી, કારણ કે પક્ષીઓના પીંછા અને હાડકાં ખૂબ જ નાજુક હોય છે અને એની ઉપર જેમ કે નોર્મલ સ્પિરિટ કે આલ્કોહોલ નાખીએ તો એ બરડ થઈ જાય અને કાયમ માટે પક્ષી ઉડી ના શકે. એટલે અમુક જ દવાઓનો ઉપયોગ પક્ષીઓની ઈજા ઉપર થઈ શકે, બધી દવા ના લગાડી શકાય. તો ખાસ અમારા ડૉક્ટર્સ જે એક્સપિરિયન્સ છે એ વોલેન્ટિયર્સને સમજાવતા હોય છે કે ફિલ્ડમાંથી તમને પક્ષી મળે તો સૌથી પહેલાં એને શું કરવું જોઈએ. સૌથી પહેલું કામ તો એની પર દવા કે પાણી નહીં છાંટવાનું, એને ખવડાવવાનું નહીં, એને બોક્સની અંદર મૂકી અને વ્યવસ્થિત એને ડિસ્ટર્બ ના થાય એ રીતે અમારા સેન્ટર સુધી પહોંચાડવાનું. હા, અને પહેલી પક્ષી ક્યારે પણ મળે તો એને પાણી પીવડાવવાનો પ્રયત્ન નહીં કરવાનો, કારણ કે એની શ્વાસ નળી ખૂબ જ બહાર હોય છે અને એમાં જો પાણી જતું રહે તો એ તાત્કાલિક એનું મૃત્યુ થઈ જતું હોય છે, કારણ કે ફેફસામાં પાણી ભરી જાય. એટલે જનરલી આપણી એવી માન્યતા હોય છે કે કોઈ બી પ્રાણી કે પક્ષી ઈજાગ્રસ્ત હોય તો આપણે એના પર પાણી છાંટીએ કે એટલે પાણી પીવડાવવા કે ખવડાવવા ટ્રાય કરીએ, પણ એવું કરવાથી ઘણીવાર આપણે અજાણતામાં એને ઈજાને દૂર કરવાના બદલે વધારે ઈજા પણ પહોંચાડતા હોઈએ છીએ. એટલે એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ત્યાર પછી અમે વોલેન્ટિયર્સને શીખવાડીએ છીએ કે પક્ષીઓને પિંજરામાં કઈ રીતના રાખવા જેથી એમને ત્યાં વધારે ઈજા ના થાય, વધારે ગભરાઈ ના જાય. એટલે એ દરેક પ્રકારની ટ્રેનિંગનો એક ભાગ હોય. અને શરૂઆતમાં જે બર્ડ્સ અમારી પાસે ઇન્જર્ડ થઈને આવે તો પાછળ તમને દેખાય છે એવા નાના ચોરસ પાંજરા અમારી પાસે હોય કે જેમાં જગા ઓછી હોય એટલે મૂવમેન્ટ ઘટી જાય. એ મૂવમેન્ટ ઘટી જવાને લીધે પક્ષીઓની પાંખમાં ઈજા થયેલી હોય તો એમને વધારે ઇન્જરી થાય નહીં, એટલે નાની જગ્યામાં અને અમારે બી હેન્ડલ કરવા માટે ઇઝી પડે એટલે અમે આ સ્પેશિયલ ડિઝાઇન કરેલા પાંજરા હોય. શરૂઆતમાં અહીંયા અમે મૂકીએ, પછી ડૉક્ટર્સ એને આ રિલેક્સ થાય 2 કલાક પછી જ એને પર કામ થતું હોય. પહેલાં તો એને બ્લડ બંધ કરવામાં આવે છે જ્યાંથી. ત્યાર પછી વોલેન્ટિયર્સને અમે એ પણ બતાવીએ છીએ કે જ્યારે બર્ડ્સ એકવાર ઓપરેશન થાય ત્યાર પછી અમારો એક આઈસીયુ રૂમ હોય છે જેની અંદર બર્ડ્સને અમે રાખતા હોઈએ છીએ જ્યાં સુધી એ ભાનમાં ના આવે. ત્યાં ખાસ કરીને હીટર ચલાવવા પડતા હોય છે, જેમ ફોટોગ્રાફમાં દેખાય છે એવી રીતના, જેથી કારણ કે પક્ષીઓનું સામાન્ય તાપમાન ઘણું વધારે છે માણસો કરતાં અને એ તાપમાન મેન્ટેન કરવું બહુ જરૂરી છે. નહીં તો એ લોકો આઈસીયુમાં જ્યારે બેભાન હોય ત્યાંથી ભાનમાં આવે નહીં અને ઘણીવાર તેમ જ મૃત્યુ થઈ જાય બની શકે. એટલે એમનું શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ખાસ અમારે આવી રીતના હીટેડ રૂમ રાખતા હોય છે. અને આપણે ઉત્તરાયણ આપને ખબર છે 14-15 જાન્યુઆરી સિવિયર ઠંડી અહીંયા હોય છે, એટલે આપણે મેઇન એ મેન્ટેન કરતા આગળ કામ કરવું પડે. ત્યાર પછી આ અમારું મેઇન ઓપરેશન થિયેટર છે કે જ્યાં આગળ અમારી પાસે અદ્યતન સુવિધા જેમ કે એક્સરે મશીનથી લઈને ગેસ એનેસ્થેશિયા મશીન વગેરે સુવિધાઓ છે કે જે ખૂબ જ ઉપયોગી છે. અને પક્ષીઓની ટ્રીટમેન્ટ નોર્મલ લોકલ એનેસ્થેશિયાના જે ઇન્જેક્શન આવે છે એનાથી કરવી બહુ અઘરી છે. આ ગેસ એનેસ્થેશિયાનો ફાયદો એ હોય છે કે એના કારણે પક્ષી તરત જ બેભાન થઈ જાય અને જલ્દી ભાનમાં આવી જાય અને ઓપરેશન ખૂબ જ સરળતાથી થઈ શકતું હોય છે. એટલે અમે એ બધી સુવિધાઓ પણ અહીંયા ઊભી કરેલી છે. અને અહીંયા ઓપરેશન થિયેટર અમે એટલું જ સ્વચ્છ રાખીએ છીએ જેટલું કોઈ માણસની હોસ્પિટલનું હોય. અમે દરેક ઓપરેશન થિયેટરની અંદર સ્પેશિયલ ચપ્પલ પહેરીને તમે જઈ શકો અને દર વખતે તમારે ડિસઇન્ફેક્ટન્ટની અંદર તમારો પગ બોળીને જ અંદર બહાર કરી શકો. જેવી રીતના કોઈ આઈસીયુ કે હોસ્પિટલ જે મોટી માણસોની હોય ત્યાં જેટલી સ્વચ્છતા રાખવી પડે એટલી જ સ્વચ્છતા અહીંયા પશુ પક્ષીઓના ઓપરેશન માટે પણ અમે મેન્ટેન કરીએ છીએ. એમના જે સાધનો હોય ઓટોક્લેવ મશીન દ્વારા સાફ થઈ અને એની કીટ અલગ અલગ બનેલી હોય છે, એટલે એનાથી બહુ ફાયદો થતો હોય છે કે ઇન્ફેક્શન ના થાય. કારણ કે આ બર્ડ્સને ઇન્ફેક્શન થઈ ગયું તો એમની પાંખ પછી કામમાં ના આવે. પાંખ કામમાં ના આવે તો આપને ખબર જ છે કે બર્ડ્સ ઉડવાનું જ નથી લાઈફ ટાઈમ. એટલા માટે ખાસ એનું એ કામ કરતા હોઈએ છીએ કે કઈ દવા વાપરવી, કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવો વગેરે પણ અમારા જે એક્સપિરિયન્સ લોકો છે વોલેન્ટિયર્સને સમજાવતા હોય છે. આ બધું ઉત્તરાયણ પહેલાં આ ટ્રેનિંગ થતી હોય છે. હવે ખરેખર જ્યારે ઉત્તરાયણ હોય અને પ્રોગ્રામ અમારો શરૂ હોય એ વખતે તો લગભગ યુદ્ધના ધોરણે કામ થતું હોય છે અમારે ત્યાં, કારણ કે રાતના 2-3 વાગ્યા સુધી ઘાયલ પક્ષીઓ આવ્યા કરતા હોય છે અને 24 કલાક ડૉક્ટરો ટ્રીટમેન્ટ ચાલુ જ રાખતા હોય છે. તમે વિચારી શકો કે માત્ર 4 દિવસમાં લગભગ 2,000 થી 2,500 પક્ષીઓ ઘાયલ થઈને આવતા હોય છે અને ખૂબ જ ખરાબ ઈજાઓ, એટલે આખી પાંખ કપાઈ ગઈ હોય, પગ કપાઈ ગયા હોય, હાડકાં સુદ્ધા કપાઈ ગયા હોય. એટલે કેટલું
મોટા પાયે અમારે કામ કરવું પડતું હોય છે. એટલે એ વખતે ખૂબ જ વ્યવસ્થાની જરૂર છે, કારણ કે જો એ વખતે અવ્યવસ્થિત કામ થાય અને ગમે તે વ્યક્તિ પક્ષી લઈને આવે ને સીધું અંદર જતું રહે તો બહુ જ મુશ્કેલી થાય અને બહુ જ કન્ફ્યુઝન સર્જાતું હોય છે. એટલે હવે ઉત્તરાયણ વખતે કેવી રીતના કામ કરીએ છીએ એ તમને એટલે સૌથી પહેલાં અમારું બહાર રજિસ્ટ્રેશન ડેસ્ક હોય છે. જેમ પહેલાં કીધું એમ કોઈ પણ વ્યક્તિ પક્ષી લઈને સીધું અંદર ના જઈ શકે. આ જે રજિસ્ટ્રેશન ડેસ્ક છે ત્યાંથી અંદર કામ કરનારી વ્યક્તિઓને જ અલાઉડ છે. જે લોકો ઓપરેશન થિયેટરમાં કામ કરતા હોય છે, ડૉક્ટર્સ હોય છે વગેરે, દરેક વ્યક્તિને અંદર નથી જવા દેતા, કારણ કે નહીં તો અંદર ભીડ બહુ થઈ જાય, પક્ષીઓને પણ ઇન્ફેક્શન લાગી જાય વગેરે. અને નોઇઝ પોલ્યુશન બી એમને બહુ અસર કરતી હોય છે, એટલે સ્ટ્રેસમાં આવી જાય છે બર્ડ. લોકો ઘણીવાર આશ્ચર્યથી કયું પક્ષી આવ્યું એ જોવા માટે પિંજરાઓની પાસે જઈને ઊભા રહે. ત્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ જીવ જ્યારે ઘાયલ હોય ત્યારે તમે એને વધારે ડિસ્ટર્બ કરો તો એની રિકવરી ધીરે ધીરે થાય. એટલે અમે ખાસ અંદર કોઈને જવા નથી. અને જ્યારે બ્લડ લોસ થતો હોય અને ત્યારે તમે એને ટેન્શનમાં નાખો અને એના હાર્ટ બીટ વધી જાય તો એનું સર્ક્યુલેશન બી બ્લડનું ફાસ્ટ થઈ જાય અને બ્લડ વધારે લોસ કરે. એટલે એને એકદમ સેટ કરવા માટે અમારે એકદમ શાંતિ આપવી પડે ત્યાં. પછી ત્યાં બર્ડ્સનું વજન થાય છે, એમને ટેગ કરવામાં આવે છે અને સૌથી પહેલાં ફર્સ્ટ એડ આપવામાં આવે. ફર્સ્ટ એડમાં ખાસ કરીને જો બહુ બ્લડ નીકળતું હોય તો એ જગ્યાને ક્લોટ કરીને એ જગ્યાને બંધ કરીને લોહીનો રિસાવ બંધ કરવો પડે છે, કારણ કે નહીં તો ખૂબ જ લોહી વહી જવાથી પક્ષીઓની તાત્કાલિક મૃત્યુ થઈ શકે. પક્ષીઓ વજનમાં ખૂબ જ હલકા હોય, કારણ કે એ ઉડવા માટે ખાસ એડપ્ટ થયેલા છે અને એમના શરીરમાં લોહીની માત્રા ઘણી ઓછી હોય છે. એટલે લોહી જો બહુ વહી જાય તો એ લોકો તાત્કાલિક મૃત્યુ પામે. એટલે સૌથી પહેલાં મહત્ત્વનું એ છે કે એમનું લોહી નીકળવાનું બંધ થાય. પછી પક્ષીઓને લાવવા કઈ રીતના, તો આ પ્રકારની બાસ્કેટ્સ અમે પ્રોવાઈડ કરીએ છીએ, જેની અંદર પક્ષીઓની એની અંદર એક ટોવેલ પાથરેલો હોય, જેથી પક્ષીઓને નીચે ગ્રીપ રહે અને થોડું કુશન રહે. અને એ બાસ્કેટમાં અને ખાસ કરીને પક્ષીનું મોઢું મોજાથી ઢાંકીને લાવવાનું, જેથી કરીને પક્ષીને કોઈ જ જાતની સ્ટ્રેસ ના પડે. પછી કેસ શીટ આખી. હા, અને એની ઉપર જે તમને આ કાગળ લગાડેલા દેખાય છે કેસ શીટ છે. જ્યારે બી પક્ષી આવે તેમ આગળ જેમ બતાડ્યું એમ ટેગ કર્યા પછી એનો કેસ નંબર, એનું વજન, એને શું ઈજા થઈ છે, કઈ જાતનું પક્ષી છે, ક્યાંથી આવ્યું, કોણ લાવ્યું, એ બધી જ ડિટેલ આ કાગળમાં લખેલી હોય છે. તેથી કરીને એ પક્ષી જ્યારે બી કોઈ બી ડૉક્ટર લે ત્યારે આ કેસ શીટ એની પાસે હોય અને એના અંગેની બધી જ ડિટેલ, જેમ આપણે પેશન્ટની ફાઇલ બનાવીએ એવી રીતના દરેક પક્ષીની એક એક શીટ તૈયાર કરીએ છીએ અમે. આ બધું કર્યા પછી એ ફર્સ્ટ એડ માટે આ બાસ્કેટને મોકલવામાં આવે છે. અને ફર્સ્ટ એડની અંદર મેં કીધું એમ એની ઉપર સામાન્ય એન્ટીસેપ્ટિક ક્રીમ લગાવવું, એનું લોહી બંધ કરવું વગેરે. ત્યાં આગળ કોઈ પણ પ્રકારનું ઓપરેશન રિલેટેડ કામ નથી કરવામાં આવતું. જો એની અંદર કોઈ દોરી ફસાઈ ગયેલી હોય તો એ દોરીને કાઢી નાખવાની, જેથી કરીને વધારે ઈજા ના કરે વગેરે. અમારે આ જે રેસ્ક્યુ વર્ક ચાલતું હોય છે ત્યારે ઘણા મોટી ટીમની જરૂર હોય છે. એટલે અમારે ત્યાં ડૉક્ટર્સ તો વેટ તો આવે જ છે, પરંતુ આપણા લોકલ હ્યુમન ડૉક્ટર આ બ્લુ કલરના જે રાજલબેન ઠાકર બેઠા છે એ ગાયનેકોલોજીસ્ટ છે VSના, અને અમને આમાં બી હેલ્પ કરવા ઉત્તરાયણ દરમિયાન આવે છે. એટલે ખાસ એ કે તમે તમારા ટાઈમનું ઘણું કામ કરી શકો છો એ બતાવવા માટે અમે આ આખું તમને બતાવ્યું છે. એટલે આ પ્રકારનું અમારું ફર્સ્ટ એડ હોય છે. ત્યાં ઘણા બધા ટેબલ્સ હોય છે, જેટલા પક્ષીઓ આવે ત્યાં ઘણા બધા ડૉક્ટર્સ અમારા હોય છે અને વોલેન્ટિયર્સ જે લોકોને એક્સપિરિયન્સ હોય, એટલે એ લોકો ફર્સ્ટ એડનું કામ ત્યાં કરે છે. ત્યારબાદ જે સિવિયર કેસીસ હોય એને સૌથી પહેલાં અંદર મોકલવામાં આવે છે. એટલે કેટલી ઈજા છે પક્ષીને એ પ્રમાણે એ લોકોને ઓપરેશન થિયેટરમાં મોકલવામાં આવે છે. એટલે અમારી પાસે ઓપરેશન થિયેટર પર 2-3 છે. નાના પક્ષીઓ માટે એક ઓપરેશન થિયેટર છે. ખાસ મોટા પક્ષીઓ જેમ કે મોટી સાઇઝના સ્ટોર્ક્સ એટલે કે બગલા આવતા હોય છે, ગીધ આવતા હોય છે, એ લોકો માટે એક ખાસ પેલિકન. લગભગ તમે નહીં માનો પણ અમારી પાસે 40 થી 50 જુદી જુદી સ્પીસીઝના પક્ષીઓ આવે છે, જેમાંના ઘણા તો એવા છે કે જેને કુદરતમાં તમે જોવા જાવ તો ઘણી મુશ્કેલથી જોઈ શકો, જેમ કે પેરીગ્રીન ફાલ્કન છે, વલ્ચર્સ છે, બધા ક્રિટિકલ. અને બીજું ખાસિયત આપણે શું છે, 14-15 જાન્યુઆરી એટલે માઇગ્રેટરી બર્ડ્સની સિઝન. આપણે પાસે નળ સરોવર અને થોળ જેવી મોટી 2 વોટર સેન્ચુરી કહેવાય એવું છે કે જે એ અમદાવાદમાંથી જ રસ્તો એનો જાય પાસ થાય. એટલે આપણે ખાસ એ કે એ બર્ડ્સ આવવાના, આપણા નેટિવ બર્ડ્સના નેસ્ટિંગ ચાલતા હોય, વલ્ચરના એ બધી નેસ્ટિંગ હોય, એટલે બધું જ આપણે અમારે સેટ કરી અને એ પ્રમાણે કરો. હમણાં જ અમે થોડા દિવસ પહેલાં એક વલ્ચર્સને રેસ્ક્યુ કર્યું હતું અને એનું એ વલ્ચર અમને મળ્યું ત્યારે એને
એ નેસ્ટિંગ કરતું બર્ડ છે, એ અમે વૈજ્ઞાનિક તારણ પરથી કાઢ્યું. તો એ બી અમે પછી એ નેસ્ટ ક્યાં છે અને એનું ઈંડું શું છે કે બચ્ચું છે એનું સ્ટેટસ બી અમે જાણતા હોઈએ છીએ. એટલે સાયન્ટિફિક રીઝનથી આ બહુ જ ઉપયોગી છે આ વસ્તુ કરવી. ચાલો, આ અમારા વિવિધ ડૉક્ટર્સ છે કે જે લોકો જુદા જુદા પક્ષીઓની ટ્રીટમેન્ટ, એટલે આ તમે જોઈ શકો છો એકદમ જેવી રીતના માણસનું ઓપરેશન થાય એ જ પ્રમાણે અમે હેન્ડ ગ્લવ્સથી લઈને બધી સ્ટરીલિટી મેન્ટેન કરવું બધું જ ખ્યાલમાં રાખીએ છીએ, જેથી કરીને એવું નહીં કે ખાલી પક્ષી છે એટલે કે બીજું માણસ સિવાયનું કોઈ પણ પ્રાણી છે એટલે એનું ઓપરેશન ગમે તેમ કરી શકાય. જેટલી તકેદારી એક ICU કેસ માણસમાં ઓપરેટિંગમાં લેવાતી હોય છે એટલી તકેદારી અમે પક્ષીઓ માટે પણ લેતા હોઈએ છીએ. આ જેમ મેં કીધું એમ આગળ ફોરેનથી જે ડૉક્ટર્સ આવતા હોય છે, આ જે ફોટોગ્રાફમાં દેખાય છે ડૉક્ટર મેલિસા, એ લંડનથી આવેલા ZSLમાંથી અને ગીધની સર્જરી કરી રહ્યા છે. એટલે તમે જુઓ કે એની પાંખ કેટલી ખરાબ રીતના કપાઈ ગયેલી છે, આખું મસલ્સ અને હાડકાં સુધી એક દોરીના કારણે એ કપાઈ ગયું છે. આ ફ્લેમિંગો જે આપણું રાજકીય પક્ષી છે ગુજરાતનું, એની સર્જરી ચાલી રહી છે. એક સાથે 3 થી 4 ડૉક્ટર્સ એક પક્ષી ઉપર સર્જરી કરી રહ્યા છે. એની પાંખની અંદર હાડકું એટલું ખરાબ રીતે તૂટી ગયું હતું કે જેમ આપણે હાડકામાં સળિયા નાખવા પડે એમ આમના બોન્સમાં પણ નાની પિન્સ નાખવી પડે છે. તો અમે પિનિંગ જેટલી કોમ્પ્લિકેટેડ સર્જરીઝ પણ અહીંયા કરીએ છીએ. જ્યારે આ કામ શરૂ નહોતું કર્યું ત્યાર પહેલાં અમદાવાદમાં લગભગ કોઈ પક્ષીઓ માટે પિનિંગ કે એવું તો કોઈ કરવાનો સવાલ જ નહોતો, એટલી ફેસિલિટીઝ જ નહોતી. હવે ધીમે ધીમે કરતાં આટલી ફેસિલિટી ડેવલપ થઈ છે કે નાનામાં નાના પક્ષીની અંદર પણ અમે પિન નાખી શકીએ છીએ અને એની પાંખને કે એના પગને રિપેર કરી શકીએ છીએ. ત્યાર પછી જેમ આ ICU છે કે જે બધા પક્ષીઓ ઘાયલ થયા, ઓપરેશન થયા પછી જ્યારે બેભાનમાંથી ભાનમાં આવે એ પહેલાં એમને આવી રીતના હીટરવાળા રૂમમાં ટુવાલની અંદર લપેટીને રાખવામાં આવે છે, જ્યાં રેગ્યુલર એમના હાર્ટબીટ અને વગેરે એમનો બ્રીધિંગ રેટ મેજર કરીએ છીએ, જેથી કરીને એ જેવા ભાનમાં આવે કે એમને તરત અમે એપ્રોપ્રિએટ કેજીસમાં ખસેડી શકીએ. અને ખાસ કરીને આમાં જે ક્રિટિકલ બર્ડ્સ હોય છે જેમ કે વલ્ચર, તો એના માટે અલગ રૂમ રાખીએ છીએ ICUના કે જેની અંદર ડૉક્ટર્સ એનું રેગ્યુલર એટલે જ્યાં સુધી એ ભાનમાં ના આવે ત્યાં સુધી ડૉક્ટર એનું કોન્સ્ટન્ટલી મોનિટરિંગ કરી શકે. એનું કારણ છે કે આ જે પક્ષીઓ આપણી પાસે આવે છે લગભગ 6 થી 7 વલ્ચર, પહેલાં તો 20 22 આવતા હતા પણ એનો સંખ્યાઓ બહુ જ ઘટી ગઈ છે. એટલે હવે આપણે ત્યાં અમદાવાદની આસપાસ અત્યારે લાસ્ટ સેન્સસ ગીર ફાઉન્ડેશને જે કર્યો એમાં 179 જેટલા જ બર્ડ રહ્યા હતા. હવે એમાંય એ 2010થી આ ગઈ સાલથી અમે 11 જેટલા તો અત્યારે અમે રેસ્ક્યુ કરી લીધા છે. તો એ બર્ડ્સ ઓછા થઈ રહ્યા છે. એટલે એક બર્ડ અમારા માટે ઇમ્પોર્ટન્ટ છે અને આપણા બધા માટે, એટલે અમે એ બચાવવા ખૂબ જ પ્રયત્ન કરતા હોઈએ છીએ. ત્યાર પછી જ્યારે એ લોકો ભાનમાં આવી જાય ત્યાર પછી એમને પિંજરામાં ટ્રાન્સફર કરીએ છીએ. જ્યાં સુધી એમની પૂર્ણ રિકવરી ના થાય ત્યાં સુધી એમનું રેગ્યુલર ધ્યાન રાખવાનું, એમની બેન્ડેજ અમુક દિવસે આંતરે ખોલીને ફરી ડ્રેસિંગ કરવાનું, એમને વ્યવસ્થિત ખોરાક, એન્ટીબાયોટિક, વિટામિન્સની દવા વગેરે આપવાનું બધું ધ્યાન, જ્યાં સુધી એ લોકો કાં તો રિલીઝ કરવામાં આવે કાં તો જો જે પક્ષીઓ રિલીઝ ના થઈ શકે એમ હોય એમને અમે કોઈ ઝૂ કે કોઈ ઇન્દ્રોડા પાર્ક જેવી સંસ્થાઓમાં જ્યાં સુધી ટ્રાન્સફર ના કરીએ ત્યાં સુધી એની પૂર્ણ કાળજી અમે રાખતા હોઈએ. અમે આની આગળ જે તમે બર્ડ જોયા એ નકટા કરીને છે અને કોમડક ઇંગ્લિશમાં કહેવાય છે. અને નળ સરોવર એરિયામાં થી અમારી પાસે સાણંદથી કોલ આવેલા અને આ બર્ડ્સ આવ્યા હતા અને રાતે ઇન્જર્ડ થઈને આવતા હતા અને ડૉક્ટરો રાતે મોડે સુધી આનું ઓપરેટ કરી અને બહુ સારી રીતે સફળ રીતે એમને ઉડાડવા સુધીમાં અમે તૈયાર કરી અને પાછા નળ સરોવર છોડ્યા હતા. સૌથી વધારે સંખ્યામાં અમારી પાસે કબૂતર અને ત્યાર પછી જો મોટા પક્ષીઓ ગણો તો સમડી, લગભગ દર સાલ 600-700 જેટલી સમડીઓ આવતી હશે ઘાયલ થઈને, કારણ કે 1200 જેટલા કબૂતર અમારી પાસે આવે. એટલે આ બે પક્ષીઓ સૌથી વધારે સંખ્યામાં ઘાયલ થઈને આવતા હોય છે, કારણ કે એમની સંખ્યા અમદાવાદ શહેરમાં ઘણી વધારે છે એટલે એમની ઘાયલ થવાની સંખ્યા પણ ઘણી વધારે છે. અને જનરલી માનવ વસ્તી હોય ત્યાં જે લોકો ઉડતા હોય છે એટલે પતંગથી એ લોકોની ઇન્જરી સૌથી વધારે થતી હોય છે. અને ત્યાર પછી જ્યારે લોકો ઉડવા લાયક થઈ જાય ત્યારે અમે એમને એવી જગ્યાએ છોડીએ છીએ એમને ખોરાક મળી રહે. જેમ કે આ અમારા વોલેન્ટિયર્સ આ ડાભલા પાંજરાપોળ પાસે આ સમડીઓ છોડી રહ્યા છે. હવે એ પાંજરાપોળમાં ઘણા બધા બીમાર જાનવર રાખતા હોય છે એટલે ત્યાં જાનવર મરતા રહે અને એમનું જે માંસ હોય આ માંસાહારી પક્ષીઓ છે એટલે એમને ખોરાક સરળતાથી મળી રહે. આ હોસ્પિટલો અમારે તૈયાર કરી હોય તો એ જૈનોની
હોસ્પિટલ છે. હવે એ સંસ્થાઓ આ પક્ષીઓને નોનવેજ ખવડાવતી ના હોય તો એના માટે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની હેલ્પથી એક બીજું સેન્ટર ઊભું કરીએ સ્પેશિયલ, અને એ જગ્યાએ આ રાખીએ. એટલે 2 સેન્ટર અમારે મેન્ટેન કરવા એ બી અઘરી વસ્તુ હોય છે, અને એમાં અમારે બહુ જ વોલેન્ટિયર્સની જરૂર હોય છે. આ અમે કેટલા પક્ષીઓ લગભગ 2009, 2010, 2011 લગભગ દર વર્ષે 2000ની આસપાસ પક્ષીઓ અમારી પાસે આવ્યા, અને 74% જેટલા અમે સક્સેસ રેશિયો છે. અને લાસ્ટ યર 1800 સમથિંગ બર્ડ હતા, એમાંથી 200 જેટલા તો અમારા સેન્ટર સુધી પહોંચતા જ એક્સપાયર થઈ ગયા હતા, અને બીજા બધાને અમે ટ્રીટ કર્યા, અને 74% જેટલા બર્ડ્સને અમે રિલીઝ બી કર્યા છે. પછી આ આંકડા છે 1865. 55 વેટરનરિયન્સ અમારી પાસે આવ્યા હતા, એમાંથી 4 નેપાળના, 1 યુકેનો, 1 શ્રીલંકાના હતા. એવી રીતે અલગ અલગ જગ્યાએથી. અને આપણા અહીંયા આણંદ વેટરનરી કોલેજમાંથી પ્રોફેસર પરીખ છે, ડૉક્ટર બહુ જ મોટા, એ અમને ઘણા જ સ્ટુડન્ટ્સને મોકલીને અહીંયા ટ્રેન કરે છે. દાંતીવાડામાંથી બી અમારે ત્યાં ડૉક્ટર્સ આવે છે, અને એ બધા જ હવેનો સમય એવો થયો છે કે હવે અમે નાના સેન્ટરોમાં આપણા ડૉક્ટરો મોકલી રહ્યા છે, અને અલગ અલગ સેટેલાઇટ સેન્ટરોમાં બી અમે ડૉક્ટર્સને ઊભા રાખીએ છીએ, અને એના લીધે અમારા બચવાનો રેશિયો અમે ઘણો ઊંચો લાવી શક્યા છે. અને બીજી ઘણી બધી સંસ્થાઓ જેમ કે સજાગ, નમો નમઃ, ગીતાબેન રામબિયા ટ્રસ્ટ, અનેક સંસ્થાઓ છે જે લોકો અમને ગ્રાઉન્ડ લેવલ સપોર્ટ આપે છે, કારણ કે એમના વોલેન્ટિયર્સ ઘણી બધી જગ્યાએ. એના કારણે અમે માત્ર અમદાવાદ નહીં પણ આજુબાજુના લગભગ 100 કિલોમીટરના એરિયામાંથી ગમે ત્યારે અમને ફોન આવે છે કે અહીંયા ગીધ કપાઈ ગયું છે, કે બીજું કોઈ ખાસ પક્ષી કપાઈ ગયું છે, કે ઇવન કબૂતર પણ ક્યાંક ઘણી વાર તો સાણંદથી ને કડીથી વગેરેથી ફોન આવતા હોય છે કે અમારે ત્યાં કબૂતર ઘાયલ થયું છે. એટલું અવેરનેસ અમારા નંબરો અમે બહુ જ SMS અને ઈમેલોથી સ્પ્રેડ થતા હોય છે. મીડિયા બી અમને બહુ જ સપોર્ટ કરે છે, અને એના લીધે બધી જ જગ્યાએ નંબરો સ્પ્રેડ થયા હોય છે. અમે અત્યારે બી તમને અમારા નંબર્સો આપીશું, તો તમે બી અમારા એક પાર્ટ થઈ શકો. અને બીજું કે આ બધા બર્ડ્સ ધારો કે ડેડ બી થાય તો એનો બી અમે આપણી